આ વિડીયોમાં હું તમને ચતુષ્કોણ વિશે માહિતી આપીશ. નામના આગળના શબ્દ ચતુ પરથી તમે અંદાજ લગાડી શકો કે આ શું છે, જેમાં ચતુ આ શબ્દનો અર્થ કંઈક ચાર વસ્તુઓ છે એમ થાય છે. તમે કહી શકો કે આ કોઈ આકાર છે જે દ્વિપરિમાણમાં છે. અહીં ચતુષ્કોણને ચાર બાજુઓ, ચાર શિરોબિંદુઓ અને ચાર ખૂણાઓ છે. ઉદાહરણ તરીકે આ 1, 2, 3 અને 4 આ ચતુષ્કોણ છે. આ 1, 2, 3 અને 4 આ પણ ચતુષ્કોણ છે. 1, 2, 3 અને 4 આ પણ ચતુષ્કોણ છે. આ બધા જ ચતુષ્કોણો છે. તે બધાને જ ચાર બાજુઓ, ચાર શિરોબિંદુઓ અને ચાર ખૂણાઓ છે. આ આ પહેલો ખૂણો, આ બીજો ખૂણો, આ ત્રીજો ખૂણો અને આ ચોથો ખૂણો. આ આકૃતિને હું જરા મોટી દોરવાની કોશિશ કરું છું, તે આપણે બીજા રંગ લઈને દોરીએ છીએ. આ આકૃતિ ખૂબ જ રસપ્રદ છે. અહીં આપણી પાસે આ એક ખૂણો છે, આ બીજો ખૂણો છે, આ ત્રીજો અને આ ચોથો ખૂણો છે અને આ ચોથો ખૂણો છે. ખરેખર આ ખૂબ જ મોટો ખૂણો છે. તમે ચતુષ્કોણના અંદરના ખૂણાઓ જોઈ શકો છો. અહીં ચતુષ્કોણના તેના ગુણધર્મોના પ્રમાણે બીજા ભાગ પડે છે અને તે છે અંતર્મુખ ચતુષ્કોણ, અંતર્મુખ ચતુષ્કોણ અને બહિર્મુખ ચતુષ્કોણ. અંતર્મુખ ચતુષ્કોણને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. તે પહેલાં હું અહીં એક આકૃતિ દોરું છું જે અંતર્મુખ ચતુષ્કોણની છે. તેમાં અંદરનો ખૂણો 180° કરતાં મોટો હોય છે. ઉદાહરણ તરીકે આ ખૂણો 180° કરતાં મોટો છે. તેની સાબિતી ખૂબ જ સરળ છે. જો તમારી પાસે અંતર્મુખ ચતુષ્કોણ હોય તો તેનો એક ખૂણો તો 180° કરતાં મોટો જ હોય અને તેમાં એક પણ બાજુ બીજી બાજુને સમાંતર નહીં હોય. બીજા પ્રકારનો ચતુષ્કોણ છે બહિર્મુખ ચતુષ્કોણ. તમે કલ્પના કરી શકો કે તેના બધા જ અંદરના ખૂણાઓ 180° કરતા નાના જ હશે. તમને થતું હશે કે આ ખૂણા 180° જ હોય તો શું થાય? તમે આ બંને બાજુઓ વચ્ચે કોઈ જ તફાવત ન જોઈ શકો. તે ફક્ત એક જ બાજુ હોય જેથી તે ત્રિકોણ જેવો બને. પરંતુ જો આ બધા જ ખૂણા 180° કરતા નાના હોય તો તમે કહી શકો કે તે બહિર્મુખ ચતુષ્કોણ છે. આ અને આ બંને બહિર્મુખ ચતુષ્કોણો છે, જેને ચાર શિરોબિંદુઓ, ચાર બાજુઓ અને ચાર ખૂણાઓ હોય છે. બહિર્મુખ ચતુષ્કોણના પણ બીજા પ્રકારો પડે છે. તેથી આપણે ફક્ત બહિર્મુખ ચતુષ્કોણ પર જ ધ્યાન આપીશું. તેથી બહિર્મુખ ચતુષ્કોણનો પહેલો પ્રકાર છે સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણ એ બહિર્મુખ ચતુષ્કોણ છે. જુદા જુદા લોકો તેને જુદી જુદી રીતે વ્યાખ્યાયિત કરે છે. અમુક લોકોની વ્યાખ્યા મુજબ જે ચતુષ્કોણની ફક્ત બે બાજુઓ એકબીજાને સમાંતર હોય તો તેને સમલંબ ચતુષ્કોણ કહે છે. ઉદાહરણ તરીકે આ એક સમલંબ ચતુષ્કોણ છે જેની આ બાજુ અને આ બાજુ સમાંતર છે. આપણે તેનું નામકરણ કરીએ સમલંબ ચતુષ્કોણ એ બી સી ડી. અહીં આપણે કહી શકીએ કે રેખાખંડ એ બી સમાંતર રેખાખંડ ડી સી છે. આપણે જાણીએ છીએ કે આ સમલંબ ચતુષ્કોણ છે. હવે હું જરાક જુદી વ્યાખ્યા આપું છું. કેટલાક લોકોના મત અનુસાર સમલંબ ચતુષ્કોણમાં એક જ જોડ બાજુ સમાંતર હોય છે, જ્યારે બીજા લોકોના મત અનુસાર ઓછામાં ઓછી એક જ જોડ બાજુ સમાંતર હોય છે. જો તમે સાચી વ્યાખ્યા જુઓ તો તેમાં ફક્ત એક જ જોડ બાજુ સમાંતર હોય તો તેને સમલંબ ચતુષ્કોણ કહેવાય. જો તમે બીજી વ્યાખ્યાને ધ્યાનમાં રાખીને જોશો તો આને પણ સમલંબ ચતુષ્કોણમાં આ એક જોડ સમાંતર છે અને આ બીજી જોડ સમાંતર છે. હવે તમને સવાલ થતો હશે કે ખરેખર સમલંબ ચતુષ્કોણ શું છે? લોકોએ આપેલી વ્યાખ્યા અનુસાર આ સમલંબ ચતુષ્કોણ નથી. અહીં બે જોડ બાજુઓ સમાંતર છે તેથી આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જ્યારે અહીં
એક જ જોડ બાજુ સમાંતર હોવાથી તે સમલંબ ચતુષ્કોણ છે। જો તમારી પાસે બે જોડ સમાંતર બાજુઓ ધરાવતો ચતુષ્કોણ હશે તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ હશે। સમાંતર બાજુ ચતુષ્કોણ જેના વિશે તમારે જાણવું પડશે। તેથી તમે અહીં સ્પષ્ટ રૂપે કહી શકો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે। હું તે જરાક અહીં મોટું દોરું છું। આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે। મારી પાસે આ એક ચતુષ્કોણ છે જેમાં સામસામેની બાજુઓ સમાંતર છે। આ બાજુ અને આ બાજુ સમાંતર છે, જ્યારે આ બાજુ સાથે સમાંતર છે। સમાંતર બાજુ ચતુષ્કોણને બીજા પ્રકારોમાં પણ વહેંચી શકાય છે। જો સમાંતર બાજુ ચતુષ્કોણમાં ચારેય ખૂણાઓ 90 અંશના હોય તો તેને લંબચોરસ કહેવાય। જે હું અહીં દોરું છું આ લંબચોરસ છે। અહીં જે આપણે દોરીશું તે બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણના જુદા જુદા પ્રકારો છે। આપણે જરાક જગ્યા માટે થોડું ખસાડી લઈએ તો અહીં જેટલા પણ આકારો આપણે દોરીશું તે બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણના જુદા જુદા પ્રકારો છે। તેથી કહી શકાય કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાંતર હોય અને દરેક ખૂણા 90 અંશના હોય તો તેને લંબચોરસ કહેવાય। જે આપણે આગળના વિડીયોમાં સાબિત કર્યું છે કે કોઈ પણ બહુકોણીય આકૃતિના ખૂણાઓનો સરવાળો જે રીતથી શોધી શકાય તે રીતથી ચતુષ્કોણના અંદરના ખૂણાઓનો સરવાળો પણ શોધી શકાય છે, જે 360 અંશ થાય છે। તેથી કહી શકાય કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાંતર હોય અને તેના બધા જ ખૂણાઓ 90 અંશના હોય તો તેને લંબચોરસ કહેવાય। જે આપણે આગળના વિડીયોમાં સાબિત કર્યું છે, કોઈ પણ બહુકોણીય આકૃતિના ખૂણાઓનો સરવાળો જે રીતથી શોધી શકાય છે તે જ રીતથી ચતુષ્કોણના અંદરના ખૂણાઓનો સરવાળો પણ શોધી શકાય છે, જે 360 અંશ હોય છે। સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે જેની સામસામેની બાજુઓ સમાંતર હોય છે। હવે સમાંતર બાજુ ચતુષ્કોણના દરેક ખૂણાઓ 90 અંશના હોય તે જરૂરી નથી, પરંતુ દરેક બાજુઓના માપ સરખા હોય તો તેને સમબાજુ ચતુષ્કોણ કહેવાય। તે હું અહીં દોરું છું। આ સમબાજુ ચતુષ્કોણ છે। અહીં સામસામેની બાજુઓ એકબીજાને સમાંતર છે અને ચારેય બાજુઓના માપ સરખા છે, તેથી દરેક બાજુઓની લંબાઈના માપ પણ સરખા થાય। તેથી આ બાજુનું માપ, આ બાજુનું માપ, આ બાજુનું માપ અને આ બાજુનું માપ સરખું છે, તેથી દરેક બાજુઓની લંબાઈના માપ સરખા હશે। તેથી કહી શકાય કે આ બધા જ સમબાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે। બધા જ લંબચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, પરંતુ બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણ લંબચોરસ હોતા નથી। તે જ રીતે બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ સમબાજુ ચતુષ્કોણ હોતા નથી। તેથી જે ચતુષ્કોણની સામસામેની બાજુઓના માપ સરખા હોય અને બધી બાજુઓ સમાંતર હોય તો તેને સમબાજુ ચતુષ્કોણ કહેવાય, સમબાજુ ચતુષ્કોણ। તેથી કહી શકાય કે આ બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણ છે। બધા જ લંબચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, પરંતુ બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણ લંબચોરસ હોતા નથી। તો આ બધા કે જેની આજુબાજુ હું આ વર્તુળ દોરું છું તે સમાંતર બાજુ ચતુષ્કોણના પ્રકાર છે। તે જ રીતે આ બધા કે જેની આજુબાજુ હું આ વર્તુળ દોરું છું તે બધા સમબાજુ ચતુષ્કોણના પ્રકાર છે। હવે વિચારો, જો તમારી પાસે એક ચતુષ્કોણ છે જેના બધા ખૂણા કાટખૂણા છે અને બધી જ બાજુઓના માપ સરખા છે તો તે શું થશે? જેની આકૃતિ હું અહીં દોરું છું આ એક ચતુષ્કોણ છે। તો હવે જુઓ આ શું છે? આ ચોરસ છે। અહીં આ આકૃતિમાં ચારેય બાજુઓના માપ સરખા છે અને બધી જ બાજુઓ એકબીજાને સમાંતર છે, તે ઉપરાંત ચારે ખૂણા કાટખૂણા છે, તેથી આ ચોરસ છે। તેથી કહી શકાય કે બધા ચોરસ લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણના ભાગ છે, તેથી તે સમાંતર બાજુ ચતુષ્કોણના પણ પ્રકાર છે। પરંતુ કહી શકાય કે બધા જ લંબચોરસ ચોરસ હોતા નથી અને બધા જ સમબાજુ ચતુષ્કોણ પણ ચોરસ હોતા નથી। એ જ રીતે બધા જ સમાંતર બાજુ ચતુષ્કોણો ચોરસ હોતા નથી, તેથી આ લંબચોરસ એ સમબાજુ ચતુષ્કોણનો પ્રકાર નથી। આ પછીના વિડીયોમાં આપણે તેના ગુણધર્મોનો અભ્યાસ કરીશું।